મિત્રો આગળના લેક્ચરમાં તમે સ્વાધ્યાય 4.3 પ્રશ્ન નંબર 6 અને પ્રશ્ન નંબર 7 જોયા. હવે આપણે પ્રશ્ન નંબર 8 જોઈએ. પ્રશ્ન નંબર 8 માં આપણને શું કહેવામાં આવેલું છે? એક ટ્રેન એકધારી ઝડપે 360 કિમી અંતર કાપે છે. જો તેની ઝડપ 5 કિમી પર કલાક વધુ હોય તો આટલું જ અંતર કાપતા તેને 1 કલાક સમય ઓછો લાગે છે. તો ટ્રેનની ઝડપ શોધો. તો તમે મિત્રો વિચારી લો કે આ પ્રશ્ન માટે આપણે શું ધારવું પડશે. વિચારી લીધું? તમારી માટે 2 સેકન્ડ છે, વિચારી લો. તો જુઓ, હું કહું, જુઓ આપણને આ પ્રશ્નમાં પૂછવામાં શું આવેલું છે? ટ્રેનની ઝડપ. તો આપણને જે પૂછવામાં આવેલું હોય એ જ આપણે ધારી લેવાનું, બરાબર છે? એટલે આપણે ધારી લઈએ. ધારો કે ટ્રેનની ઝડપ 1 કિમી પર કલાક હોય, બરાબર છે? એટલે આપણને ધારી લીધું. હવે જુઓ પ્રશ્નમાં આપણને શું કહેવામાં આવેલું છે કે એક ધારી ઝડપે 360 કિમી અંતર કાપે છે, બરાબર. અને પછી શું કીધું છે કે જ્યારે એ ઝડપ છે એમાં 5 કિમી પર કલાક વધુ હોય ત્યારે આટલું જ અંતર કાપતા તેને 1 કલાક સમય ઓછો લાગે છે. એટલે આપણને શું કીધું છે? સમયની રિલેશનમાં વાત આપવામાં આવેલી છે, બરાબર. કેસ 1માં એની જે ઝડપ છે એ કેટલી છે? 1 કિમી પર અવર છે. જે બીજા કેસમાં હશે એટલે કે જ્યારે એની ઝડપ 5 કિમી પર કલાક વધી જશે એટલે કે x + 5 કિમી પર અવર થઈ જશે ત્યારે એને સમય કેટલો લાગશે? 1 કલાક પર 1 કલાક જેટલો સમય કેટલો લાગશે? ઓછો લાગશે, બરાબર છે? એટલે આપણને આમાં સમયની વાત કરવામાં આવેલી છે એટલે આપણે પહેલા સમય ગોતી લઈશું કે ભાઈ જ્યારે ટ્રેન છે એ 1 કિમી પર અવરની ઝડપે ચાલતી હોય ત્યારે કેટલો સમય લાગશે. તો સમય શોધવા માટે આપણને ઝડપનું સૂત્ર આવડવું જોઈએ, બરાબર. તો ઝડપનું સૂત્ર શું આવે? ઝડપ બરાબર શું લખાય? અંતરના છેદમાં સમય, બરાબર. તો આના પરથી આપણને સમય મળી જાય. તો સમય બરાબર શું આવશે? અહીંયા લખી દઈએ આપણે. સમય બરાબર શું આવશે? અંતર. હવે જુઓ આ બેનું થઈ જાય ક્રોસ મલ્ટિપ્લિકેશન, બરાબર. સમય અહીંયા આવી જાય, ઝડપ અહીંયા આવી જાય. તો અહીંયા અંતરના છેદમાં શું આવી જશે? ઝડપ, બરાબર છે. હવે અંતર એને કેટલું કાપ્યું છે? 360 કિમી અંતર કાપેલું છે, બરાબર. કઈ ઝડપે કાપેલું છે? 1 કિમી પર અવરના એને ઝડપે કાપેલું છે, બરાબર. તો આપણને સમય મળી ગયો. કોની માટે મળી ગયો? જ્યારે એની જે ઝડપ છે એ કેટલી હોય? 1 કિમી પર અવર હોય ત્યારે. પણ અહીં આપણને શું કહેવામાં આવેલું છે કે જ્યારે ઝડપ એટલે કે ટ્રેનની ઝડપ x + 5 કિમી પર અવર હોય, બરાબર. x + 5 કિમી પર અવર થાય ત્યારે તેને પહેલા કરતા 1 કલાક જેટલો ઓછો ટાઈમ લાગે છે, બરાબર. ઓછો ટાઈમ અથવા તો સમય લાગે છે. એનો મતલબ શું થયો? પહેલા કેટલો સમય લાગતો હતો? આ સમય આપણે જે કેટલો છે 360 ના છેદમાં x, બરાબર. તો પહેલા એને કેટલો સમય લાગતો હતો? 360 નો છેદમાં 1 જેટલો સમય લાગતો હતો, બરાબર. એનાથી કેટલો ઓછો છે? 1 કલાક. હવે જે આ રાશિ છે આપણને કેમાં મળેલી છે? કલાકમાં જ મળેલી છે. કઈ રીતે? હું તમને કહું. જો 360 છે એ કેમાં છે? કિલોમીટરની અંદર, બરાબર છે. ઝડપ આપણે કેમાં લીધેલી છે? કિલોમીટર પર અવરમાં લીધેલી છે. તો જો કિલોમીટર ગયા 1 છેદમાં આવી રીતે થાય 1/1 અવર, બરાબર. તો છેદનો છેદ ક્યાં આવ્યો જાય? અંશમાં. તો આપણને જો એકમ કયો છે? અવર, એટલે કે કલાક, બરાબર. તો આપણને જે આ સમય મળશે એ કેમાં મળશે? કલાક. તો અહીંયા ધ્યાન રાખવાનું એકમ પણ આપણો બદલાવો જોઈએ નહીં. તો આપણને કલાકમાં જ મળેલું છે, બરાબર. નહીં આપણને 1 કલાક ઓછી કીધેલી છે તો અહીંયા આપણે કરી દઈએ 1 કલાક ઓછી, બરાબર. તો એના માટે શું આવશે? તો ટ્રેને જો હવે અહીંયા શું આવશે? અંતરના છેદમાં ઝડપ. તો એને અંતર તો સેમ જ કાપેલું છે 360, બરાબર છે. પણ એની ઝડપ કેટલી થઈ જાય છે? 5 કિમી પર અવર વધી જાય છે. કેટલી વધી જાય છે? 5 કિમી પર અવર. તો એનો મતલબ કેટલો થઈ ગયો? x + 5. તો અહીંયા ઝડપ કેટલી આવશે? x + 5. તો જુઓ હવે આપણે શું કરવાનું છે? સિમ્પલ આ સમીકરણને ઉકેલવાનું છે. તો ચાલો આપણે ઉકેલીએ, બરાબર છે. તો જુઓ હવે આપણે શું કરશું? તો આપણે છેદને પહેલા તો લસા લઈને આપણે છેદ કાઢી લઈશું, બરાબર. એટલે કે x નો ગુણાકાર ને x + 5 નો ગુણાકાર બધે કરી દઈશું. તો જુઓ શું આવશે? અહીં આવશે આપણે 360 - x ગુણાકારમાં x + 5. આ પદ કેમ આવ્યું ખબર પડી? તો આ પદ કઈ રીતે આવ્યું હું કહું. જુઓ તમને અહીં જે x છે, બરાબર. અહીંયા આપણે લસા લઈ લીધો એટલે 360. અહીંયા x છેદમાં 1 હોય. x લાવવા માટે ઉપર નીચે x વડે ગુણી દીધા એટલે કે અહીંયા x વડે ગુણી દીધા, અહીંયા x વડે ગુણી દીધા, બરાબર. તો આ 1 × x એટલે કેટલા થઈ ગયા? x. ખબર પડી ગઈ એટલી.
હવે છેદમાં શું વધ્યું x, તે આપણે સામેની બાજુ લઈ જઈએ એટલે કે 360 ગુણાકારમાં x. હવે તમે કહેશો આ x + 5 ક્યાંથી આવ્યું? તો અહીંયા કેમાં છે? ભાગાકારમાં. સામેની બાજુ જાય એટલે ગુણાકારમાં. તો અહીં પહેલા હતું કેટલું? 360 - x. ગુણાકારમાં શું આવ્યું? x + 5. અને જે છેદમાં x હતો એ ક્યાં વયો ગયો? સામેની બાજુ. તો જુઓ છેદ નીકળી ગયો. હવે આપણે શું કરી દઈશું? સિમ્પલ ગુણાકાર. બરાબર. તો જો x × 360 કરો એટલે કેટલા આવે? 360x. બરાબર. એવી જ રીતે x × -x કરો એટલે કેટલા થઈ જાય? -x². બરાબર. એવી જ રીતે તમે હવે જો -x × 5 કરો એટલે કેટલા થઈ જાય? -5x. બરાબર. અને એવી જ રીતે 5 × 360 કરો એટલે એ કેટલા આવી જાય? 1800 થઈ જાય. કેટલા થઈ જાય? 1800 થઈ જાય. બરાબર. હવે જો તો સામેની બાજુ શું છે? 360x. જો આ બાજુ +360, આ બાજુ +360, આ બાજુ +360 છે એ આ બાજુ આવે એટલે કેવા થઈ જાય? -360 + 360 એટલે એ કેવા થઈ જાય? 0. બરાબર છે. તો વચ્ચે શું? -x² -5x + 1800 બરાબર 0. હવે જુઓ x² કેવો છે? ઋણ. બરાબર. એને આપણે પોઝિટિવ કરવો એટલે આપણે માઇનસની સાઇન આપણે કાઢી લઈએ. તો બધામાંથી માઇનસ આપણે કાઢી લઈએ. બરાબર. તો x² એ માઇનસ છે એ કેવું થઈ જાય? પ્લસ. બરાબર. નિશાની બધાની કેવી થઈ જશે? બદલી જશે. કેમ કે આપણે માઇનસ કોમન કાઢી લીધો. અહીંયા પ્લસ છે તો આ કેવો થઈ જશે? માઇનસ. તો અહીંયા શું આવશે? 1800 બરાબર 0. તો હવે જુઓ આ જે સમીકરણ છે એને આપણે 3 રીતથી ઉકેલી શકીએ. બરાબર. કોઈ પણ 3 રીત તમે લગાવી શકો. અવયવીકરણની, પૂર્ણ વર્ગની રીત અથવા તો આપણે દ્વિઘાત સૂત્રનો પણ ઉપયોગ કરી શકો. આપણે સહેલાઈ માટે અવયવીકરણની રીત જ લઈશું. બરાબર. તો અવયવીકરણની રીતમાં શું આવે? x² સહગુણક અને આપણે 1800 શું કરવાનો? અચળ પદનો ગુણાકાર. બરાબર. તો એ કેટલો આવશે? -1800. હવે આપણે 1800 ના એવા ભાગ પાડવાના કે જેની બાદબાકી કેટલી આવે? 5. તો 1800 ના એવા કયા ભાગ છે? 40 × 45. ખબર પડી મિત્રો? જો આ બેની બાદબાકી કરો એટલે કેટલા થઈ જાય? 5 આવી જાય. બરાબર. આપણે જોતા છે કેટલા? 5 જ ત્યાં. બરાબર. અહીંયા જુઓ આ બાદબાકી શા માટે છે? સોરી, આપણે આ બેની બાદબાકી શા માટે કરી? કેમ કે આ જે ગુણાકાર આવ્યો કેવો આવ્યો? માઇનસ આવ્યો એટલા માટે. બરાબર. હવે જો મધ્યમ પદની નિશાની કેવી છે? પોઝિટિવ. એટલે આપણું જે મોટું પદ આવશે એ કેવું આવશે? પોઝિટિવ. બરાબર. તો નાનું પદ ઓટોમેટિકલી કેવું થઈ ગયું? નેગેટિવ. ખબર પડી ગઈ મિત્રો આટલી? હવે જુઓ તો આપણે લખી દઈએ. શું આવશે? x - 40 x + 45 બરાબર 0. હવે તમે કહેશો સર આ તમે સીધું કઈ રીતે લખી દીધું? કારણ કે અહીંયા x² સહગુણક કેટલો છે? 1, જે આપણે આગળના વિડીયોમાં પણ જોઈ ગયેલા છીએ. જો તમે ન જોયા હોય તો પણ તમે જોઈ શકો છો. બરાબર. એ આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક જ મૂકેલી છે. હવે જો આપણે શું કરવાનું? x ની કિંમત શોધવાની છે. તો x ની કિંમત આપણને શું મળે? તો આ જે બે અવયવ પડ્યા એના બરાબર આપણે શું લઈ લેવાનું? 0. એટલે કે x - 40 બરાબર 0 અથવા તો x + 45 બરાબર 0. જો તમને અવયવીકરણની રીત ના આવડતી હોય તો આપણે લેક્ચર નંબર 3 ની અંદર આખી અવયવીકરણની રીત શીખવાડેલી છે. તમારા માટે ત્રણેય રીત ઇમ્પોર્ટન્ટ છે. બરાબર. તો તમે ત્રણેય રીત જોઈ લેજો. બરાબર. અહીં આપણે લેક્ચર નંબર 3 ની અંદર અવયવીકરણની રીત છે જે પણ તમે જોઈ લેજો. બરાબર. તો જુઓ હવે આપણે શું કરશું? આગળ x ની કિંમત શોધવાની છે. તો x બરાબર અહીં શું આવશે? -40 સામેની બાજુ જઈ જાય એટલે શું આવે? +40. બરાબર. અને અહીંયા જે -45 પ્લસ છે સામેની બાજુ જાય એટલે શું આવે? -45. હવે જુઓ મિત્રો મેં તમને આગળના લેક્ચરમાં પણ કીધેલું છે કે ક્યારેય પણ ઝડપ ઋણ આવે નહીં. બરાબર. ક્યારેય પણ ઝડપ ઋણ આવે નહીં. કેમ કે કોઈ પણ ગાડી દ્વારા કાપેલું અંતર ક્યારે ઋણ આવે ખરું? નહીં. સમય જે છે બરાબર, સમય ક્યારે ઋણ હોઈ શકે ખરો? નહીં. તો આપણે જે ઝડપ છે એ ક્યારે ઋણ આવે નહીં. અને આપણે ધારેલું શું છે? ટ્રેનની ઝડપ. એટલે જે આ જે છે એ શક્ય નથી. શા માટે? કારણ કે તે ધન સંખ્યા નથી. એટલે કે પ્રાકૃતિક સંખ્યા નથી. બરાબર. એટલે આપણે અહીં લખી દઈશું તેથી શક્ય નથી. આટલી ખબર પડી ગઈ મિત્રો? હવે આપણે શું કરશું? તો આપણે ખાલી ટ્રેનની ઝડપ શોધવાનું કીધું હતું. ટ્રેનની ઝડપ કેટલી હતી? x હતી. તો આપણે લખી દઈશું તેથી ટ્રેનની ઝડપ x = 40 કિમી/h હશે. બરાબર. આ થઈ ગયો આપણો પ્રશ્ન નંબર 8 નો જવાબ. મિત્રો જો તમે કંઈ પણ લખવાનું ભૂલતા નહીં. અહીં ખાલી તમે x ની કિંમત શોધીને મૂકી દો. અહીં તમે લખો નહીં શક્ય નથી ને એવું બધું, તો તમારો 1 માર્ક જવાની શક્યતા
છે, બરાબર. પછી તમે એવું લખો અહીંયા શક્ય નથી ને x બરાબર 40 મૂકીને તમે પૂરું કરી દો તો પણ તમારો 1 માં અથવા તો અડધો માર્ક કાપવાની સંભાવના ખરી. તમારે પૂર્ણ જવાબ લખવા માટે આપણને જે માંગેલું હોય એ નીચે લખી દેવાનું કે ભાઈ આપણને શું પ્રશ્નમાં માંગેલું હતું કે ટ્રેનની ઝડપ શોધો, તો આપણે લખી દેવાનું ટ્રેનની ઝડપ કેટલી છે, 40 કિમી/અવર છે. બીજા દાખલાઓમાં અલગ જવાબ હોય તો તેમાં અલગ લખવાનું. આપણો જવાબ અહીં કેટલો છે 40, તો અહીં કેટલા લખશું 40. પડે મિત્રો તમને પ્રશ્ન નંબર 8 ની અંદર. જો તમને આ પ્રશ્ન સમજાઈ ગયો હોય તો તમે તમારા મિત્રો જોડે શેર કરી દો, વિડીયોને લાઈક આપી દો અને હા, જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બરાબર.